આજરોજ દયાપર તાલુકા પંચાયત ખાતે વિવિધ કામકાજ માટે અનેક અરજદારો હાજર રહ્યા હતા। તેમની અરજીઓમાં મુખ્યત્વે આવકના દાખલા તથા શિક્ષણ ખાતા સંબંધિત કામોનો સમાવેશ થતો હતો। જો કે તાલુકા વિકાસ અધિકારીના ગેરહાજર હોવાને કારણે તમામ અરજદારોને નિરાશ થઈને પાછું જવું પડતું હતું। આ મામલે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે। તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી દયાબા જસુભાઈ જાડેજાના પ્રતિનિધિ શ્રી જસુભાઈ જાડેજાએ ફરિયાદ કરી છે। તાત્કાલિક રજૂઆત કરી તેમજ આમ જનતાના પ્રશ્નોને ધ્યાનમાં લેવાની માંગ ઉઠાવી। જનતાની મુશ્કેલીઓ ધ્યાનમાં લેતા યોગ્ય પગલાં ભરવાની તાત્કાલિક જરૂરિયાત છે, જેથી આગામી સમયમાં આવા વિઘ્નો ઊભા ન થાય અને સરકારી કાર્ય વ્યવસ્થિત રીતે ચલાવવામાં આવે। રિપોર્ટ બાય આદમ નોતિયાર, કચ્છ કેર ન્યૂઝ બ્યુરો ચીફ।